અત્યારના સમયની અંદર દરેક વ્યક્તિ પાસે મોબાઈલ તો હોય જ છે, પણ જ્યારે પણ આપણો મોબાઈલ પાણીમાં પડી જાય ત્યારે આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેની માહિતી આપણી પાસે હોતી નથી અને તેના જ કારણે આપણે આપણા મોબાઈલને રિપેર કરાવવો પડે છે. પણ મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જે માહિતી આપવાનો છું તે માહિતી તમે બરોબર ધ્યાનથી સાંભળશો તો 90% ચાન્સ છે કે કદાચ તમારો મોબાઈલ જો પાણીમાં પડી જશે તો પણ તમારે રિપેર નહીં કરાવવો પડે, વગર રિપેરિંગે તમારો મોબાઈલ ચાલુ થઈ જશે. નમસ્કાર મિત્રો, હું છું મુકેશ પoriya અને તમે જોઈ રહ્યા છો TGB ગુજરાતી. તો સૌથી પહેલો નિયમ છે, જ્યારે પણ આપણો મોબાઈલ પાણીમાં પડી જાય ત્યાર પછી મિત્રો ખાલી આ જ રીતે તમારે મોબાઈલને પાણીમાંથી બહાર કાઢી લેવાનો છે અને ખાલી આને 1-2 કલાક માટે કોઈ પણ જગ્યાએ મૂકી દેવાનો છે. આ રીતે તમારે મોબાઈલને હલાવીને પાણી કાઢવાની ટ્રાય નથી કરવાની, કારણ કે મિત્રો જો આ રીતે તમે મોબાઈલને હલાવશો તો જે જગ્યાએ મોબાઈલમાં પાણી નથી તે જગ્યાએ પણ પાણી પહોંચી જાય છે અને તમારો મોબાઈલ વધારે ખરાબ થઈ જાય છે. ત્યાર પછી વાત કરીએ બીજા નિયમની. બીજો નિયમ એ છે કે તમે મોબાઈલને પાણીમાંથી બહાર કાઢ્યો ત્યાર પછી તમારે કોઈ પણ મોબાઈલની સ્વિચને દબાવવાની નથી અને જો મિત્રો તમારો મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હોય તો એને તમારે ચાલુ પણ નથી કરવાનો અને જો મિત્રો તમારો મોબાઈલ ચાલુ હોય તો ખાલી તમારે તમારા મોબાઈલને સ્વિચ ઓફ કરી દેવાનો છે અને જો તમારા મોબાઈલમાંથી બેટરી રિમૂવ થતી હોય તો તમારે બેટરીને પણ કાઢી લેવાની છે. જો કે મિત્રો અત્યારે જે મોબાઈલ આવે છે તેની બેટરી રિમૂવ નથી થતી તો મિત્રો તમારે ખાલી તમારા મોબાઈલને સ્વિચ ઓફ કરીને 1-2 કલાક માટે ગમે ત્યાં મૂકી દેવાનો છે. ત્યાર પછી ત્રીજો નિયમ છે કે મિત્રો મોબાઈલ તમે 1-2 કલાક માટે બીજે મૂકી દીધો ત્યાર પછી તમે એને 2 કે 3 દિવસ માટે તડકે મૂકી શકો છો, જેથી કરીને તડકાની જે ગરમી લાગે છે તેના કારણે મોબાઈલમાં જે પાણી છે તે દરેક પાણી ઉડી જાય છે અને તમારો મોબાઈલ ચાલુ થવાની શક્યતા વધી જાય છે. અને મિત્રો જો ઉનાળાનો ટાઈમ હોય તો તમારે બપોરના ગાળે મોબાઈલને તડકે નથી મૂકવાનો, કારણ કે ઉનાળાના ટાઈમમાં બપોરના ગાળે તમે મોબાઈલને તડકે મૂકો તો તમારા મોબાઈલની ડિસ્પ્લે કદાચ ખરાબ થઈ શકે છે. અને મિત્રો જો શિયાળો અથવા તો ચોમાસું ચાલે છે અને બહાર તમને ક્યાંય તડકો નથી મળતો તો એટલે કે મિત્રો બહાર તડકો નથી નીકળતો તો તમારો જે મોબાઈલ છે તેને તમારે ચોખાની અંદર દબીને રાખી દેવાનો છે. એટલે કે મિત્રો જેના આપણે ઘરે ભાત બનાવીએ છીએ તે ચોખાના ઢગલાની અંદર તમારે મોબાઈલ મૂકી દેવો છે અને ચારે બાજુ તમારે ચોખા નાખી દેવાના છે. ખાલી 1 કે 2 દિવસની અંદર ચોખા મોબાઈલમાં જે જગ્યાએ પાણી છે તે દરેક પાણીને ચૂસી લેશે અને તમારો મોબાઈલ ચાલુ થઈ જશે. તો મિત્રો આટલા નિયમોનું તમે ધ્યાન રાખજો તો તમારો જે મોબાઈલ પાણીમાં પડી ગયો છે તેને તમારે રિપેર નહીં કરાવવો પડે, વગર રિપેરિંગે તમારો મોબાઈલ ચાલુ થઈ જશે. તો મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ હતું. ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી દરેક ગુજરાતીઓને નમસ્કાર. ફરી મળીશું નવા વિડીયોમાં.